સચિનભાઈ આજ તો ઘરનું છે એટલે 1 2 3 નહીં ચાર લગાયા છે. હું કહું છું આ મહેનત ચોય પાહી નહીં પડવા દઉં. હું કહું છું આ મહેનત ચોય પાહી નહીં પડવા દઉં એવું હું ચામુંડ માતા બોલું છું. હા હાલ સચિનભાઈ થોડું નામ આગળ વધે એટલે પાળવાની વાતો થઈ જ જાય. હા તો ખીલા પેલા ખૂંટામાં રહી ગયા હોય. હા પોની પેલા તો પાર બંધાઈ ગઈ હોય સચિનભાઈ. હા અત્યારે દુનિયાનો નિયમ છે પોની પેલા પાર બંધાઈ જાય. આપણે આગળ વધીએ એ પેલા ખૂંટા મારવાની તૈયારીઓ થઈ ગઈ હોય સચિનભાઈ. પણ આવી વાઘજી માતાઓ હશે તો દુનિયામાં જગતમાં જેને જે કાવતરો કરવો હે કરી લેજો. તમને ચોય પહા નહીં પડવા દઉં. હું કહું છું એ ભાઈ મારા દરેક ટાઈગરોના દરેક સેવકોના ખૂબ મજા બોલું છું. ગાડી ગાડી કારા કપરા માર્કેટ મોય